યસ, ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો ચલો આપણે હવે એન્ઝાઇમમાં જે લાસ્ટમાં આપણે જે જોયું હતું એ જ કન્ટિન્યુ કરીએ છીએ. એન્ઝાઇમ સ્પેસિફિસિટી આવ્યા હતા અને લાસ્ટ ટાઈમ આપણે એન્ઝાઇમ ઇન્હિબિટર્સ જોયા હતા. ઓકે, યસ. તો enzymes are highly specific in their action when compared with the chemical catalyst. કેમિકલ કેટાલિસ્ટની કમ્પેરમાં આપણે જોઈએ તો એન્ઝાઇમ પોતાનું વર્ક કરવામાં એકદમ સ્પેસિફિક છે કે એ આ રીતનું હેલ્પ કરશે, એની સ્પેસિફિક રીત તો આ રીતે જ કરશે એમ. The occurrence of thousands of enzymes in the biological system might be due to the specific nature of enzyme. આટલા બધા હજારો એન્ઝાઇમ આપવાની બાયોલોજિકલ મીન્સ આપણી બોડીની અંદર બાયોલોજિકલ સિસ્ટમની અંદર આટલા બધા હજારો એન્ઝાઇમ આપવાની જરૂર કેમ પડી? બિકોઝ દરેક એન્ઝાઇમ પોતાના સ્પેસિફિક વર્ક જોડે જોડાયેલું છે. એટલે એવું નથી કે આ એન્ઝાઇમ બીજા 3-4 કામ બી જોડે કરી આપશે. દરેકનું એક સ્પેસિફિક વર્ક છે, એ એટલું જ વર્ક કરે છે, બાકીનું એક્સ્ટ્રા નથી કરતું. ઇટ્સ લાઈક આપણે ફેક્ટરી છે તો એની અંદર એક મશીન એવું છે કે જે બધું જ કામ કરે છે, તો આપણે 4-5 મશીનો અલગ અલગ લાવવાની જરૂર જ ના પડે ને. એટલા માટે અહીંયા એવું છે કે આ મશીન એવું છે કે પોતાનું જ કામ કરશે, એનાથી વધારે કંઈ નહીં, એ રીતની વાત છે. સો યસ, ધ occurrence of thousands of enzymes in the biological system might be due to specific nature of enzymes. 3 type of enzyme specificity are well recognized. એના 3 અલગ અલગ ટાઈપ છે, જે ટાઈપની અંદર આવે છે. ફર્સ્ટ, સ્ટીરિયો સ્પેસિફિસિટી, રિએક્શન સ્પેસિફિસિટી અને થર્ડ, સબસ્ટ્રેટ સ્પેસિફિસિટી. ઓકે, એટલે કોના પ્રત્યે સ્પેસિફિક છે એના પ્રમાણે 3 ટાઈપ, તો સ્ટીરિયો સ્પેસિફિસિટી, રિએક્શન સ્પેસિફિસિટી અને સબસ્ટ્રેટ specificity. Yes, so specificity is a characteristic property of the active site. Particular જે આપણે એક્ટિવ સાઇટ ઉપર ભણી ગયા એનું કેરેક્ટર શું છે, એ કઈ રીતે એક્ટ કરે છે, કઈ રીતે વર્ક કરે છે, ત્યાં કોણ જોડાય છે, કઈ રીતે જોડાય છે, એ બધાની ઉપરથી આપણે એનું સ્પેસિફિસિટીની કેરેક્ટરિસ્ટિક જોઈ શકીએ છીએ. તો એમાં પહેલું આવે છે સ્ટીરિયો સ્પેસિફિસિટી ઓર optical specificity. Yes, so stereoisomers are the compound which have the same molecular formula but different in their structural configuration. The enzyme act only on one isomer and therefore exhibit સ્ટીરિયો સ્પેસિફિસિટી. હવે એવું ઘણા બધા મોલેક્યુલ્સ એ ટાઈપના છે કે જેના મોલેક્યુલર ફોર્મ્યુલા સેમ હોય પણ એમનું સ્ટ્રક્ચર જુદું હોઈ શકે છે. જેમ કે ઉભા રહો, ચાલો આપણે જોઈએ, એક જ મિનિટ. આપણે આઇસોમર્સ ઉપર ભણ્યા હતા ને, આની ઉપરના ચેપ્ટરની અંદર. આઇસોમર શું છે? તો કોઈ પણ 2 ટાઈપના આઇસોમર કે જે મોલેક્યુલર ફોર્મ્યુલા બંનેનું સેમ જ હોય પણ ગોઠવણ અલગ અલગ હોય છે, એમની સ્ટ્રક્ચર અલગ અલગ હોય છે, તેવાની વાત કરી. તો ભલે એનો મતલબ શું થયો કે સ્ટીરિયો સ્પેસિફિસિટી, એટલે બંને સેમ ફોર્મ્યુલા હોવા છતાં પણ કોઈક એક એન્ઝાઇમ એક પર્ટિક્યુલર વસ્તુ પ્રત્યે જ પોતાનું રિએક્શન બતાવતું હોય તો એને કહેવાય છે સ્ટીરિયો સ્પેસિફિસિટી. અગેન, stereoisomers are compound which have the same molecular formula but different in their structural configuration. વેઇટ, ચલો આપણે છે ને અમુક આઇસોમરના એક્ઝામ્પલ મળે ને તો જોઈ લઈએ. એક્ઝામ્પલ ઓફ આઇસોમર. બ્યુરેટ, આઇસોબ્યુરેટ, ચલો આ તો ઠીક છે, કોમન એક્ઝામ્પલ આપણને મળે ને. યસ, ઇથેનોલ અને ડાયમિથાઇલ ઇથર. હવે જો સ્ટ્રક્ચર વાઇઝ જોવા જશો તો ઇથેનોલની અંદર ટોટલ કેટલા હાઇડ્રોજન છે જોઈએ, ચલો 1 2 3 4 5 અને 1 6, બરાબર. OH સાથે જોડાયેલો છે એ 6, બરાબર. તો 6 હાઇડ્રોજન, 2 કાર્બન અને 1 ઓક્સિજન છે, બરાબર. તો સેમ જ, એટલે C2 ઉપર લખ્યું છે C2H6O, બંને સેમ ફોર્મ્યુલા થયું. એમ છતાં જ્યારે ગોઠવણ બદલાઈ જાય છે તો એ પ્રોડક્ટ પણ બદલાઈ જાય છે. તો પણ
આ બંનેને એકબીજાના શું કહેવાય? તો એ બંને એકબીજાના આઇસોમર કહેવાશે. ઓકે, તો આમાં હવે સપોઝ આપણે વાત કરીએ કે અમુક એન્ઝાઇમ એવી રીતે સ્પેસિફિક હોય છે કે પોતાની એક્ટિવ સાઇટ ઉપર ભલે ફોર્મ્યુલા સેમ છે તેમ છતાં જો ઇથેનોલનો એન્ઝાઇમ હશે તો ખાલી એક્ટિવ સાઇટ પર ઇથેનોલને જ બેસવા દેશે, એ ડાયમિથાઇલ ઇથરને પણ બેસવા નહીં દે. બરાબર, તો એને શું કહેવાય? સ્ટીરિયો સ્પેસિફિક એન્ઝાઇમ, સ્ટીરિયો સ્પેસિફિસિટી કહેવાય એને. યસ, તો હવે એક વખત ફરી વખત જોઈ લો. તો સ્ટીરિયો આઇસોમર્સ આર ધ કમ્પાઉન્ડ વિચ હેવ ધ સેમ મોલેક્યુલર ફોર્મ્યુલા બટ differ in their structural configuration. The enzyme act only on one isomer and therefore exhibit stereospecificity. અહીંયા પછી બધા એક્ઝામ્પલ આપ્યા છે કે એલ એમિનો એસિડ ઓક્સિડેઝ અને ડી એમિનો એસિડ ઓક્સિડેઝ, એ જ જે એક્ઝામ્પલ આપણે ઇથેનોલ અને એનું જોયું ને એના આઇસોમરનું, એ જ રીતે આ બધા બીજા બધા એક્ઝામ્પલ આપેલા છે જે હમણાં આપણે યાદ રાખવાની કોઈ જરૂર છે નહીં. Yes, so our stereospecificity is explained by considering three distinct regions of substrate molecule specifically binding with three complementary region on the surface of the enzyme. Wait, આપણે ફિગર જોઈએ. યસ, અહીંયા આપણને ઉપર સબસ્ટ્રેટ બતાવ્યો છે, નીચે આ જે ABCD આપ્યા છે જોઈ લઈએ. તો ડાયગ્રામેટિક રિપ્રેઝન્ટેશન ઓફ સ્ટીરિયો સ્પેસિફિસિટી કે એક પર્ટિક્યુલર સાઇટ ઉપર એક જ વસ્તુ જોઈન્ટ થઈ શકશે એ રીતના છે. તે 3 પોઈન્ટ અટેચ ટુ ધ સબસ્ટ્રેટ ટુ ધ એન્ઝાઇમ ABC. ઓકે, એટલે સ્પેસિફિકની વાત કરીએ એટલે એનું ખાનું જો એ રાઉન્ડમાં સર્કલમાં હશે તો એ બીમાં કનેક્ટ નહીં થઈ શકે કે ના સીમાં થઈ શકશે, એ માત્ર ને માત્ર એ ડેશની અંદર જ બેસી શકશે. એ રીતની વાત છે કે દરેકનું અલગ અલગ એક ખાનું એવી રીતે જ બનાવેલું છે કે ભલે બધા સરખા હોય પણ એની પોતાની એક સ્પેસિફિક જગ્યા ફિક્સ હશે ત્યાં આગળ સ્ટ્રક્ચર વાઇઝ. યસ, તો stereospecificity is explained by considering the three distinct regions of substrate molecule specifically binding with the three complementary region on the surface. આપણે આમાં ફિગરમાં જોયું એ પ્રમાણે. The class of enzyme belonging to isomers do not exhibit stereospecificity since they are specialized in the interconversion of isomer. હવે અહીંયા કઈ વસ્તુ આની અંદર ઇન્વોલ્વ નથી થતી. તો the class of enzyme belonging to the isomerase do not exhibit stereospecificity. Because since they are specialized in ઇન્ટરકન્વર્ઝન ઓફ આઇસોમર, અંદર એ આઇસોમરને ચેન્જ કરીને પછી યુઝ કરશે એટલા માટે એવાનું યુઝ નથી, એનું ઇન્ક્લુઝન આની અંદર નથી થઈ શકતું. ઓકે, યસ, તો હવે આવે છે રિએક્શન સ્પેસિફિસિટી. યસ, તો ધ સેમ સબસ્ટ્રેટ કેન અંડરગો ડિફરન્ટ ટાઈપ ઓફ રિએક્શન, each catalyzed by the separate enzyme, and this is referred to reaction specificity. એન્ડ હવે અહીંયા આગળ આપણને શું કીધું કે એક જ ટાઈપનું સબસ્ટ્રેટ છે પણ જો એ એટલે વેઇટ એક મિનિટ, આમાં પણ તમને ફિગર વાઇઝ વધારે સમજ પડશે. યસ, ચલો, આ બંને અલગ અલગ એન્ઝાઇમ છે, બરાબર. હવે આ બંનેની અંદર મેં એક સેમ સબસ્ટ્રેટ નાખ્યું, બરાબર, બ્લેક કલરનો બંને સેમ સબસ્ટ્રેટ છે પણ એન્ઝાઇમ અલગ અલગ છે ને, તો પોસિબિલિટી કે આની અંદરથી આ ટાઈપનું આપણને રિએક્શન મળશે, જ્યારે બીજું જે સબસ્ટ્રેટ છે એન્ઝાઇમ છે એની અંદરથી આ ટાઈપનું રિએક્શન મળશે. રો મટીરિયલ જે આપણે ફાઇનલી નાખ્યું મશીનની અંદર એ સેમ હતું પણ મશીન એને અલગ અલગ રીતે પ્રોસેસ કરીને બહાર આપણને આપે છે. એટલે અહીંયા વાત શું થઈ કે રિએક્શન સ્પેસિફિસિટી, કે લીલા ટાઈપનું જે એન્ઝાઇમ છે એ બ્લુ ટાઈપના જ તમને રિએક્શન કરીને આપશે, ભલે એની અંદર તમે બ્લેક જ સબસ્ટ્રેટ નાખેલું છે, બરાબર.
એટલે અલગ અલગ મશીન છે. એઝ એક્ઝામ્પલ બીજું તમને ટ્રાય કરું તો ચલો એ કેવું માને અગેન આપણે બીજું એક કોમન એક્ઝામ્પલ લઈને વાત કરીએ કે આ એક મશીન મેં અહીંયા મૂક્યું, એક મશીન મેં અહીંયા મૂક્યું, બરાબર. બંને કાપડ માટેના મશીન છે, બરાબર. એકનું કામ કલર કરવાનું છે અને બીજાનું કામ છે કટ કરવાનું. બંનેની અંદર હું કાપડ નાખું છું, બરાબર. તો ઓબ્વિયસ વસ્તુ છે, એક જે કલર કરવાવાળો છે એ કલર કરીને કાપડ બહાર કાઢશે અને બીજો જે કટ કરવાવાળો છે એ કાપડને કટ કરીને બહાર કાઢશે. તો વાત શું થઈ કે ભાઈ આપણે જે રો મટીરિયલ નાખ્યું એ ભલે સેમ હતું, પણ જે મશીનની અંદર નાખ્યું છે એ એનું જ કામ કરીને બહાર આપશે. સો આ મશીનનું કામ શું થયું, તો એનું રિએક્શન સ્પેસિફિક કયું છે તો ઇટ વિલ કટ, અને અહીંયાના જે મશીન છે એનું સ્પેસિફિક વર્ક કયું થયું તો ઇટ વિલ કલર, ઇટ વિલ ડાય, બરાબર, ડાય કરશે. સો સ્પેસિફિક રિએક્શન એ રીતની વાત થતી હોય છે. અગેન પહેલેથી જોઈએ છે, ધ સેમ સબસ્ટ્રેટ કેન અંડરગો ડિફરન્ટ ટાઈપ ઓફ રિએક્શન, each catalyzed by the separate enzyme, and this is referred to as a reaction specificity. An amino acid can undergo the transamination, oxidative deamination, decarboxylation, racemation, etc. એટલે એ હવે આપણે પેલું જે કાપડની વાત કરી હતી ને એમ અહીંયા આપણને શેની વાત કરી છે, એમિનો એસિડની વાત છે. તો એક જ એમિનો એસિડ જે સેમ જ છે, જો એ અલગ અલગ એન્ઝાઇમ જોડે જશે તો એનું શું થઈ શકે, તો એનું ટ્રાન્સએમિનેશન થઈ શકે, ઓક્સિડેટિવ ડીએમિનેશન થઈ શકે, ડીકાર્બોક્સિલેશન થઈ શકે અને રેસ્મિનાઇઝેશન પણ થઈ શકે. બીજી પણ ઘણી પ્રોસેસ છે. The enzyme, however, are different for each of these reaction. એટલે એક વાત ચોખ્ખી કે ભાઈ કટ કરવાવાળો એન્ઝાઇમ અલગ હશે, કટ કરવાવાળું મશીન અલગ જ હશે અને કલરવાળું મશીન અલગ જ હશે. એવું નથી કે કલરવાળું મશીન કટ પણ કરી શકશે અને કટ કરવાવાળું મશીન કલર પણ કરી શકશે. બંને અલગ અલગ જ હશે. તો the enzyme, however, are different for each of this reaction. Yes, so this was the reaction specificity. હવે આવે છે સબસ્ટ્રેટ સ્પેસિફિસિટી. એટલે આની અંદર કેવું થશે ખબર છે કે અમુક ટાઈપના મશીન હશે ને એ અમુક જ પ્રોડક્ટને પોતાની અંદર લઈ શકતા હશે, બાકીની પ્રોડક્ટ અંદર આવે ને તો એ કંઈ કામ કરે જ નહીં, એમના એમ બંધ પડે રહે. એટલે કાપડનું મશીન હોય એની અંદર તમે પ્લાસ્ટિક નાખો ને તો એ કશું જ વર્ક ના કરે, પ્લાસ્ટિકનું જ કામ કરે, બાકી કશું જ કામ નહીં કરે. આઈ મીન કાપડનું જ કામ કરશે, બાકી અંદર કંઈ પણ નાખો, લાકડું નાખો, રબર નાખો, પ્લાસ્ટિક નાખો, એ કશું જ નહીં કરે, એમનું એઝ ઇટ ઇઝ રહેશે. એ રીતની વાત થઈ, કારણ કે એની અંદર રો મટીરિયલની સ્પેસિફિસિટી છે, એટલે કે સબસ્ટ્રેટની સ્પેસિફિસિટી છે. તો શું કહે છે, ધ સબસ્ટ્રેટ સ્પેસિફિસિટી વેરીઝ ફ્રોમ એન્ઝાઇમ ટુ એન્ઝાઇમ. ઇટ મે ઇધર એબ્સોલ્યુટ, રિલેટિવ ઓર બ્રોડ. ઓકે, એટલે બ્રોડ એટલે વાત એવી થઈ કે ભાઈ ચલો એક મિનિટ ઉભા રહો. યસ, ધ સબસ્ટ્રેટ સ્પેસિફિસિટી વેરીઝ ફ્રોમ એન્ઝાઇમ ટુ એન્ઝાઇમ. દરેક એન્ઝાઇમને એન્ઝાઇમ અલગ અલગ હોઈ શકે છે. ઇટ મે બી ઇધર એબ્સોલ્યુટ, એટલે કાં તો ફિક્સ જ હોય કે ભાઈ કાપડ એટલે કાપડ એકલું જ, બરાબર. અને એમાં પણ કયું કોટનનું કાપડ હશે તો જ વર્ક કરીશ. રિલેટિવ હોઈ શકે ઓર બ્રોડ પણ હોઈ શકે. બ્રોડ એટલે શું, રિલેટિવ એટલે કદાચ એવી રીતનું કે ભાઈ કાપડ જેવું બીજું કંઈ પણ આવું નબળું વર્ક હશે ને, આઈ મીન નબળું મીન્સ પ્લાસ્ટિક બી હશે, પેપર પણ હશે, પણ જે વળી શકે એવું હોય તો હું વર્ક કરીશ, બરાબર. એ રિલેટિવ થયું. ઓર બ્રોડ પણ હોઈ શકે. બ્રોડ ઇન ધ સેન્સ, ચલો આ ઊંધું થઈ ગયું. રિલેટિવ એટલે કાપડ પણ બધા ટાઈપના, સિલ્ક, કોટન, પછી સાર્ટિન, એ બધા જ અલગ અલગ ટાઈપના કાપડ હશે તો હું વર્ક કરીશ. ઓર એલ્સ બ્રોડ હોઈ શકે. બ્રોડની અંદર પેલી વાત કરી મેં કે ભાઈ કાપડ હોય, કાગળ હોય, પ્લાસ્ટિક હોય કે પેપર હોય, કંઈ બી આ વસ્તુ હશે તો એને હું વર્ક કરી આપીશ. એટલે એનો પોઈન્ટ ઓફ વ્યૂ કેવો છે, બ્રોડ છે, બરાબર. પણ એમાં પણ શું સ્પેસિફિક છે કે ભાઈ વળે એવી વસ્તુ બરાબર છે. આ એક્ઝામ્પલ આપું છું તમને. વળે એવી વસ્તુ બરાબર છે, પછી તમે લાકડું નાખશો તો હું વર્ક નહીં કરું, બરાબર. એટલે એ બ્રોડની અંદરની વાત થઈ. ઓકે, ચલો હવે બધા આપણે જોઈએ ડિટેલમાં. તો એબ્સોલ્યુટ સબસ્ટ્રેટ સ્પેસિફિસિટી, તો એમાં શું કહે છે, સર્ટેન એન્ઝાઇમ એક્ટ ઓનલી ઓન વન સબસ્ટ્રેટ. એક્ઝામ્પલ, ગ્લુકોકાઇનેઝ એક્ટ ઓન ગ્લુકોઝ ટુ ગીવ અ ગ્લુકોઝ 6 ફોસ્ફેટ.
urease cleaves urea to ammonia and carbon ડાયોક્સાઇડ. બરાબર, આ એના સ્પેસિફિક થયા. ભાઈ હું એકલું કોટન કાપડ ઉપર જ કામ કરીશ, બાકી કશા ઉપર કામ નહીં કરું. ઓકે, એના પછી આવે છે રિલેટિવ સબસ્ટ્રેટ સ્પેસિફિસિટી. Some enzyme act on structurally related substance. This is in turn may be dependent on the specific group or a bond present. એટલે અહીંયા આગળ આપણને શું કીધું કે રિલેટિવ સબસ્ટ્રેટ સ્પેસિફિસિટીની વાત, એટલે કે સમ એન્ઝાઇમ એક્ટ ઓન સ્ટ્રક્ચરલી રિલેટેડ સબસ્ટન્સ. સ્ટ્રક્ચરલી જે લોકો સરખા દેખાતા અથવા તો જે લોકો મળતા કરતા આવતા હોય, ઓર એલ્સ એમની અંદર કંઈક એક કશુંક વસ્તુઓ કોમન જોવા મળતી હોય, જેમ કે સ્પેસિફિક ગ્રુપના હોય ઓર એક સ્પેસિફિક બોન્ડ પ્રેઝન્ટ કરતા હોય એકબીજા જોડે, તો એને રિલેટિવ સ્પેસિફિક સબસ્ટ્રેટ સ્પેસિફિસિટીમાં કહેવાય. એટલા માટે આનું શું કહે છે સ્પેસિફિક, કે રિલેટિવ સ્પેસિફિક. એટલે એમ જનરલ સ્પેસિફિકેશન એનું સ્પેસિફિક સિલેક્શન ના કહેવાય, પણ કંઈક કોમન મળતું આવતું હોય એટલે આમાં એનશોર્ટ એવું થયું કે કાકા બાપાના પોરિયાઓ હોય તો બધા જ બધાને વેલકમ એમ, અથવા તો ફ્રેન્ડ્સ હોય તો પણ વેલકમ, બધા એક સરખા હોય તો બધા આવો એમ, એમને એની ઉપર એ પ્રોસેસ કરશે. So again એકવાર, some enzyme act on structurally related substance. This in turn may be dependent on specific group or a bond present. Okay. So the action of a trypsin is a good example for group specificity. Trypsin hydrolyzes the peptide linkage involving arginine or lysine. Chymotrypsin cleaves peptide bond attached to achromatic amino acids. Example of bond specificity Example of a bond specificity: glycosidase acting on glycosidic bonds of hydrate lipase cleaving ester bond of lipid etc. એટલે પછી એને આપણને નીચે બધા અલગ અલગ રીતના એક્ઝામ્પલ આપી દીધા કે ભાઈ કયા કયા ગ્રુપ સ્પેસિફિક હોઈ શકે. તો ગ્રુપ સ્પેસિફિકમાં ટ્રિપ્સિન કાઇમોટ્રિપ્સિન રિલેટેડ વાત કરી, એના પછી બોન્ડ સ્પેસિફિસિટીની વાત કરી, એના એક્ઝામ્પલ આપ્યા છે. હવે જો આપણે બ્રોડ એક વસ્તુ એકદમ સ્પેસિફિકવાળું જે હતું એ પતી ગયું. 3 વસ્તુ હતા. સ્ટીરિયો સ્પેસિફિસિટી કે જેની અંદર આપણે આઇસોમર રિલેટેડનું જોયું, પછી આવે છે રિએક્શન સ્પેસિફિસિટી, પછી સબસ્ટ્રેટ સ્પેસિફિસિટી. બરાબર, તો હવે પહેલું જે આપણે જોતા હતા સ્ટીરિયો સ્પેસિફિસિટી, એની અંદર આપણને શું જોયું કે સ્ટીરિયો આઇસોમર રિલેટેડની વાત કરી હતી. સેકન્ડ વસ્તુની વાત આવી એમાં રિએક્શન સ્પેસિફિસિટી, કે એક સ્પેસિફિક ટાઈપનું રિએક્શન આવશે. હવે સબસ્ટ્રેટ સ્પેસિફિસિટીની અંદર એની અંદર આપણને 3 જોયા હતા: એબ્સોલ્યુટ સબસ્ટ્રેટ, રિલેટિવ સબસ્ટ્રેટ સ્પેસિફિસિટી, અને હવે આવે છે બોન્ડ સ્પેસિફિસિટી. So some enzyme act on closely related substrate, which is commonly known as a broad substrate specificity. Example: hexokinase act on glucose, fructose, mannose and glucosamine, and not on galactose. It is possible that some structural similarity among the first 4 compounds make them common substrate for the enzyme hexokinase. હવે બ્રોડ સ્પેસિફિસિટીની અંદર પણ આ લોકો ડાયરેક્ટ આપણને એક્ઝામ્પલ જ આપી દીધું છે. ઓકે, એટલે જો પહેલી વાત કરી તો કોઈક એક સબસ્ટન્સ રિલેટેડ હતું, પછી એની એક્શન રિલેટેડ હતું, અને ત્રીજું આવ્યું એ પણ શેના રિલેટેડ છે, તો દેટ ઇઝ ઓલ્સો રિલેટેડ ટુ સબસ્ટ્રેટ રિલેટેડ. ઓકે, સો અહીંયા આગળ એન્ઝાઇમ સ્પેસિફિસિટી કમ્પ્લીટ થાય છે, અને હવે આવે છે કોએન્ઝાઇમ. ઓકે, એન્ઝાઇમ કમ્પ્લીટ થયું, હવે કોએન્ઝાઇમ આવે છે. સો ધ પ્રોટીન પાર્ટ ઓફ ધ એન્ઝાઇમ on its own is not always adequate to bring about the catalytic activity. શું કહે છે? The protein part of enzyme on its own is not always adequate to bring about the catalytic activity. Many enzymes require certain non-protein small additional factor, collectively referred
to as a cofactor or catalysis, cofactor for catalysis. એટલે અહીંયા શું વાત થઈ? સી, એન્ઝાઇમ પોતે જ એક એવી વસ્તુ છે કે જે બીજી કોઈ પ્રક્રિયાને પૂરી કરવા માટેનું હેલ્પ કરતું વચ્ચેનું પરિબળ છે, પણ એ પરિબળને પણ પોતાની જાતમાં હેલ્પ કરવા માટે કંઈક એક વસ્તુની જરૂર પડતી હોય છે. એટલે જો આપણે સિમ્પલ એક્ઝામ્પલ તરીકે જોવા જઈએ ને, તો સે સપોઝ આ મશીન છે, તો મશીનની અંદર આપણે જ્યારે કોઈક એક રો મટીરિયલ નાખીએ છીએ ત્યારે એ આપણને ફાઇનલ પ્રોડક્ટ આપે છે. તો ફાઇનલ પ્રોડક્ટ બનાવવા માટે મશીનની જરૂર તો પડી, પણ એ મશીનને અમુક વખતે ઓઇલિંગની પણ જરૂર પડતી હોય છે, બરાબર? તો એ પોતાનું કામ પ્રોપર વેમાં કરી શકે છે. ઓર એલ્સ ઘણી વખત એવું થાય છે કે ભાઈ આપણે વીજળીની જરૂર પડતી હોય છે, બરાબર? એટલા માટે કંઈક ને કંઈક એને એના સપોર્ટની પણ જરૂર પડતી હોય છે. સો એને શું કહેવાશે? દેટ ઇઝ કોએન્ઝાઇમ. જો ફરી વખત, ધ પ્રોટીન પાર્ટ ઓફ ધ એન્ઝાઇમ ઓન, હા બીજી વસ્તુ આ ધ્યાન રાખવાની કે એન્ઝાઇમનો જે પાર્ટ છે ને દેટ ઇઝ પ્રોટીન પાર્ટ. આ તો આપણે શરૂઆતના ચેપ્ટરમાં પણ જોઈ ગયા હતા કે કોફેક્ટર હોય છે એ નોન એન્ઝાઇમેટિક નોન પ્રોટીનસ પાર્ટ હોય છે. Okay, so the protein part of the enzyme on its own is not always adequate to bring about the catalytic activity. દરેક વખતે એ પોતે એકલો જ સફિશિયન્ટ હોતો નથી. Many enzymes required certain non-protein small additional factor. ઘણી વખતે અમુક એન્ઝાઇમને નોન પ્રોટીનવાળા સ્મોલ પાર્ટની જરૂર પડતી હોય છે, એડિશનલ પાર્ટની જરૂર પડતી હોય છે. અરે છોડો, યસ, નોન પ્રોટીન પાર્ટની જરૂર પડતી હોય છે. વેઇટ કાઢવા જ તો, યસ, અરે જસ્ટ અ સેકન્ડ. યસ, હા, તો many enzyme required certain non-protein small additional factor collectively referred to as a cofactor, જેને બધાને આપણે કોમનલી કોફેક્ટર તરીકે નામ આપીએ છીએ ફોર catalysis. The cofactor may be organic or inorganic in nature. ઓકે, ઓર્ગેનિક હોઈ શકે, ઇનઓર્ગેનિક પણ હોઈ શકે છે. The non-protein organic low molecular weight and diazable substance associated with enzyme function is known as a coenzyme. ફરી એક વખત શાંતિથી, ધ નોન પ્રોટીન ઓર્ગેનિક, આમાં છે ને ઓર્ગેનિક નોન ઓર્ગેનિક બંને હોઈ શકે, આપણે ઉપર જોઈ ગયા છે, બરાબર? પણ અત્યારે વાત ઓર્ગેનિક છે મોસ્ટલી. યસ, તો નોન પ્રોટીન ઓર્ગેનિક કે જેનું મોલેક્યુલર વેઇટ ઓછું છે, એન્ડ ડાયઝેબલ. ડાયઝેબલનો મિનિંગ શું થાય? એક જ મિનિટ આપણે જોઈ લઈએ કે જેનું ડાયાલિસિસ થઈ શકે. Yes, in medicine, dialysis is a process of removing excess water, solute and toxins from the blood. એટલે કોઈ પણ વસ્તુનું ગાળણની પ્રક્રિયા દેટ ઇઝ ડાયઝેબલ, બરાબર? ડાયાલિસિસ એટલે ગાળવાની પ્રક્રિયા. એ જ વસ્તુ રિલેટેડ અહીંયા ડાયાઝેબલ એટલે એને ગાળીને અલગ પણ પાછળથી કાઢી શકાય. યસ, તો ડાયઝેબલ સબસ્ટન્સ એવું સબસ્ટન્સ કે જેને પાછળથી છોડીને અલગ પણ પાડી શકાય છે, આપણે ગાળી શકાય છે. સબસ્ટન્સ એસોસિએટેડ વિથ એન્ઝાઇમ ફંક્શન ઇઝ નોન એઝ અ કોએન્ઝાઇમ. ફરી એક વખત આ પૂછાય છે અને લખવી પણ પડશે. ધ નોન પ્રોટીન ઓર્ગેનિક લો મોલેક્યુલર વેઇટ એન્ડ diazable substance associated with enzyme function is known as coenzyme. Okay. હવે the functional enzyme is referred as holoenzyme. જે મેઇન પ્રોડક્ટ જે બરાબર, ચાલો આપણે છે ને જોડે જોડે દોરતા જઈએ. યસ, તો આ મેઇન એન્ઝાઇમ છે, તો આને કહેવાય છે હોલો એન્ઝાઇમ, બરાબર, જે મેઇન ફંક્શનલ યુનિટ છે. The functional enzyme is referred to as a hollow enzyme which is made up of a protein part. Okay, એટલે
made up of protein part and non-protein part, that is coenzyme. એટલે એને એપોએન્ઝાઇમ પણ કહે છે, નોન પ્રોટીન પાર્ટનું બનેલું છે. અને આ ધીસ ઇઝ પ્રોટીન પાર્ટ, અને બીજું જે અહીંયા એની જોડે કનેક્ટ થઈને એને હેલ્પ કરતું હોય છે એને આપણે કહીશું કોએન્ઝાઇમ. બરાબર, ધીસ ઇઝ એન્ઝાઇમ. ઓર એને અલગ તો છૂટો હોય ને તો એને હોલો એન્ઝાઇમ કહેવાય, અને બાકીના એને કોએન્ઝાઇમ કહે છે, જેની જોડે કનેક્ટ થશે, જે નોન પ્રોટીનિયસ ઓર પ્રોટીનિયસ બંને પાર્ટ હોઈ શકે છે, પણ મોસ્ટલી નોન પ્રોટીનિયસ. Yes, the functional enzyme is referred as a holoenzyme, which is made up of a protein part and a non-protein part, that is coenzyme. Okay, એટલે આમાં છે ને સી આખી વાત કરી છે. જો હું અહીંયાથી કોએન્ઝાઇમને અહીંયા હટાવી દઉં ને અહીંયાથી, અને જો કોએન્ઝાઇમ વગરનો જો આ એન્ઝાઇમ હોય ને તો એને આપણે ફંક્શનલ એન્ઝાઇમ ના કહી શકીએ. કેમ? કારણ કે કોએન્ઝાઇમ વગર એનું કોઈ જ કામ એ કરી શકશે નહીં. ઓકે, સો ધીસ ઇઝ નોટ ધ ફંક્શનલ એન્ઝાઇમ. પણ ફંક્શનલ એન્ઝાઇમ ક્યારે કહી શકાશે? કે જ્યારે એની અંદર આપણે હું કોએન્ઝાઇમ એડ કરીશ, એ અહીંયા ફિક્સ થઈ જશે, તો હવે આ કાર્ય કરી શકે એવો એન્ઝાઇમ થઈ ગયો. સો હવે આને કહેવાશે ફંક્શનલ એન્ઝાઇમ. બરાબર, તો ફંક્શનલ એન્ઝાઇમ ઇઝ રિફર્ડ એઝ અ હોલો એન્ઝાઇમ. એકલા સાદા એન્ઝાઇમની વાત નથી, જે ફંક્શન કરી શકે એવા એન્ઝાઇમ, વિચ ઇઝ મેડ અપ ઓફ અ પ્રોટીન પાર્ટ, જે બે પાર્ટનું બનેલું હોય છે. એક પ્રોટીન પાર્ટ કે જેને કહેવાય છે એપોએન્ઝાઇમ. આટલો જે પાર્ટ છે એને કહેવાશે એપોએન્ઝાઇમ, અને ધીસ ઇઝ પ્રોટીનિયસ પાર્ટ. અને આ જે કોએન્ઝાઇમ વાળો જે પાર્ટ છે એને તો કોએન્ઝાઇમ જ કહેવાશે, કે જે નોન પ્રોટીનિયસ પાર્ટ છે. પણ એ બંનેના કોમન કલેક્શનને કહેવાશે હોલો એન્ઝાઇમ. બરાબર, કે જે ફંક્શન કરી શકશે. યસ, તો એકવાર ફરીથી થોડું કન્ફ્યુઝિંગ ને લાગે પણ ઇઝી છે. The functional enzyme is referred to as holoenzyme. ફંક્શનલ યુનિટને હોલો એન્ઝાઇમ કહેવાય, કે જે બે પાર્ટનું બનેલું હોય. પ્રોટીનવાળો પાર્ટ હોય એને એપોએન્ઝાઇમ કહે, અને નોન પ્રોટીનવાળો પાર્ટ હોય એને કોએન્ઝાઇમ કહે. ઓકે, હવે આગળ આવે છે ધ ટર્મ prosthetic group is used when the non-protein moiety is tightly bound to the enzyme which is not easily separable by dialysis. હવે અહીંયા શું કહે છે કે ધ ટર્મ પ્રોસ્થેટિક ગ્રુપ ક્યારે યુઝ થતી હોય? કે જ્યારે નોન પ્રોટીનિયસ મોઇટી, નોન પ્રોટીનિયસ પાર્ટ કયો છે આનો? કોએન્ઝાઇમ છે. તો એ જ્યારે એકદમ ટાઇટલી બાઉન્ડ થયેલો હોય ને એન્ઝાઇમ જોડે, ત્યારે, અને જેને ડાયાલિસિસ દ્વારા અલગ નથી પાડી શકાતો, તો એવી કન્ડિશનમાં એ પર્ટિક્યુલર પાર્ટને આપણે પ્રોસ્થેટિક ગ્રુપની અંદર એને સામેલ કરીશું. ધ ટર્મ પ્રોસ્થેટિક ગ્રુપ ઇઝ યુઝડ વેન non-protein moiety is tightly bound to the enzyme which is not easily separable by the dialysis. The term activator is referred to the inorganic cofactor, જેવા કે calcium, magnesium, Mn stand for, મેં તમને પહેલાં કીધું જ મારું કેમિસ્ટ્રી વીક છે, સો bear with it. Yes, Mn2+. મેંગેનીઝ. ઓકે, કદાચ આપણે પહેલાં પણ જોયું હતું આ હશે. ચલો, યસ. તો શું કહે છે? ધ ટર્મ એક્ટિવેટર રિફર ટુ ધ ઇનઓર્ગેનિક કોફેક્ટર, જેવા કે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને મેંગેનીઝ એક્સેટ્રા, નેસેસરી ટુ એન્હાન્સ ધ એન્ઝાઇમ એક્ટિવિટી. એટલે કોફેક્ટરનું તો કામ એટલું છે કે એ એન્ઝાઇમને વર્ક કરવા માટે લાયક બનાવે, પણ એન્ઝાઇમની એક્ટિવિટી પણ ઇન્ક્રીઝ કરવાવાળું જો કોઈ હોય તો એને શું કહેવાય છે? એક્ટિવેટર કહેવાય છે. ધ ટર્મ એક્ટિવેટર ઇઝ રિફર્ડ ટુ ધ ઇનઓર્ગેનિક કોફેક્ટર વિચ ઇઝ નેસેસરી ટુ એન્હાન્સ એન્ઝાઇમ એક્ટિવિટી. It may, however, be noted that some authors make no distinction between the term cofactor, enzyme and prosthetic group and use them interchangeably.
એટલે અમુક જણા બધાનો મતલબ તો એક રીતે સેમ જ થયો કે ભાઈ જો ટાઇટલી જોડાયેલા હોય તો પ્રોસ્થેટિક ગ્રુપ કહેવાય, નોર્મલી જોડાયેલા હોય ડાયાલિસિસથી અલગ કરી શકાતું હોય તો એને કોએન્ઝાઇમ કહેવાય, અને બાકીનાને કોફેક્ટર કહેવાતું હોય છે જે સપોર્ટ કરતા હોય છે ને એવું બધું ને. સો બેઝિકલી વસ્તુ તો એક જ છે. તો ઘણા બધા એવા ઓથર છે કે જે એને કોમન ટર્મ યુઝ કરે છે, ભાઈ કોએન્ઝાઇમ એટલે કોએન્ઝાઇમ, પછી એના પાર્ટ નહીં એમ. ઓકે, સો ક્યાં ગયું? હા, ઇટ મે અહીંયાથી એકવાર ફરી. સો ઇટ મે હાઉએવર બી નોટેડ દેટ સમ ઓથર મે મેક નો ડિસ્ટિંક્શન બિટવીન ધ ટર્મ કોફેક્ટર, કોએન્ઝાઇમ, પ્રોસ્થેટિક ગ્રુપ એન્ડ યુઝ ધેમ ઇન્ટરચેન્જેબલી. ઓકે, સો હવે આવે છે coenzymes are second substrate. કઈ રીતે? The coenzymes are often regarded as a second substrate or co-substrate since they have the affinity with the enzyme comparable with that of the substrate. તો હવે આને મીન્સ કોએન્ઝાઇમને સબસ્ટ્રેટ જોડે કમ્પેર કર્યો છે. તો કેમ? તો શું કહે છે? ધ કોએન્ઝાઇમ્સ આર ઓફન રિગાર્ડેડ એઝ અ સેકન્ડ સબસ્ટ્રેટ, એટલે એને બીજો સબસ્ટ્રેટ કહેવામાં આવે અથવા તો કો સબસ્ટ્રેટ કહેવામાં આવે. કેમ? સિન્સ દે હેવ ધ એફિનિટી, એમની એવી તાકાત છે વિથ ધ એન્ઝાઇમ કમ્પેરેબલ ડેટ ઓફ વિથ ધ સબસ્ટ્રેટ. એટલે જેમ સબસ્ટ્રેટનું આપણે કીધું હતું ને કે અમુક સ્પેસિફિક પ્રકારના સબસ્ટ્રેટ હોય તો એન્ઝાઇમની એક્ટિવિટી ઇન્ક્રીઝ થાય, ડિક્રીઝ થાય, ઓર સબસ્ટ્રેટનું જો કોન્સન્ટ્રેશન વધારે હશે તો પણ એન્ઝાઇમની એક્ટિવિટી ઇન્ક્રીઝ ઓર ડિક્રીઝ થઈ શકે. તો સેમ વસ્તુ કોએન્ઝાઇમ રિલેટેડ પણ છે. કોએન્ઝાઇમ પણ શું કરે છે? એન્ઝાઇમની એક્ટિવિટી ઇન્ક્રીઝ ઓર ડિક્રીઝ કરવામાં હેલ્પ કરે છે. ડિક્રીઝ તો નહીં પણ એની પ્રેઝન્સના લીધે કોએન્ઝાઇમની એક્ટિવિટી ઇઝીલી, સ્મૂથલી ઓર વધારે એફિનિટી સાથે થઈ શકશે. સો યસ, coenzyme undergo alteration during the enzymatic reaction which are later regenerated. કોએન્ઝાઇમ્સમાં શું થતું હોય છે? અમુક અલ્ટરેશન થતા હોય છે પણ એ પાછા રીજનરેટ થઈ શકે છે. This is in contrast to the substrate which is converted to the product. એટલે એ જ રીતની વાત કે જેમ સબસ્ટ્રેટમાંથી જેમ ફાઇનલ પ્રોડક્ટ બનતી હોય છે એવી કન્ડિશનમાં એવી જ રીતે કોએન્ઝાઇમનું પણ એક સ્પેસિફિક પ્રોડક્ટ બનતી હોય છે અને પછી પાછું એ રીજનરેટ પણ થઈ શકે છે. રીજનરેટ એટલે કોએન્ઝાઇમની અંદર જ પાછું રીજનરેટ થઈ જાય એમ. યસ, coenzymes participate in various reactions involving transfer of atom or group like a hydrogen, aldehyde, keto, amino, acyl, methyl, કાર્બન ડાયોક્સાઇડ એક્સેટ્રા. તો કઈ રીતે વર્ક કરે છે और એનું શું કામ છે, શેમાં પાર્ટિસિપેટ કરે છે? તો કોએન્ઝાઇમ પાર્ટિસિપેટ ઇન વેરિયસ રિએક્શન ઇન્વોલ્વિંગ એવા રિએક્શન કે જેની અંદર એટમ ઓર ગ્રુપ એક્સચેન્જ થતા હોય, ટ્રાન્સફર થતા હોય. બરાબર? વેરિયસ રિએક્શન ઇન્વોલ્વિંગ ટ્રાન્સફર ઓફ એટમ ઓર ગ્રુપ જેવા કે હાઇડ્રોજન, આલ્ડીહાઇડ, કીટો, એમિનો, એસાઇલ, મિથાઇલ, કાર્બન ડાયોક્સાઇડ એક્સેટ્રા. કોએન્ઝાઇમ પ્લેઝ અ ડિસાઇસિવ રોલ ઇન એન્ઝાઇમ ફંક્શન. કોએન્ઝાઇમ પ્લેઝ અ ડિસાઇસિવ ફંક્શન ઇન એન્ઝાઇમ ફંક્શન. એટલે કે કોએન્ઝાઇમને લીધે ફાઇનલાઇઝ થઈ શકે પ્રોડક્ટ કે શું બનવાનું છે ઓર વર્ક થશે કે નહીં થઈ શકે એ રીતની વાત છે. કોએન્ઝાઇમ ફ્રોમ B complex vitamins. Most of the coenzymes are derivatives of water-soluble B complex vitamins. In fact, the biochemical functions of B complex vitamin are exerted through their respective coenzymes. The chapter of vitamins are given in detail of the structure and functions of the coenzymes. Okay, ચલો જે વાત શું છે કે B complex કન્વર્ટ થઈને જે વસ્તુ બને છે, જે બી પ્રોડક્ટ, એ કઈ રીતે વર્ક કરે છે? તો એ પ્રોડક્ટ કોઈક એક એન્ઝાઇમ માટે એઝ અ કોએન્ઝાઇમ તરીકે વર્ક કરે છે અને જે પ્રોસેસ કરવાની છે એ એન્ઝાઇમે, ફંક્શનલ યુનિટે બંને કમ્બાઈન થયા પછી એને શું કહેવાય? એન્ઝાઇમ અને કોએન્ઝાઇમ એ બંને એકબીજા જોડે કમ્બાઈન થઈ ગયા તો હવે એને શું કહેવાશે? હવે ફંક્શનલ યુનિટ થઈ ગયો તો હવે એને કહેવાશે હોલો એન્ઝાઇમ. ઓકે, સો અહીંયા આગળ શું કહે છે કે ભાઈ મોસ્ટ ઓફ ધ કોએન્ઝાઇમ્સ આર ડેરિવેટિવ્સ ઓફ વોટર. મોટાભાગના કોએન્ઝાઇમ્સ એ
વોટર સોલ્યુબલ બી કોમ્પ્લેક્સ વિટામિન્સના ડેરિવેટિવ્સ છે, એટલે કે વોટર સોલ્યુબલ વિટામિન બી કોમ્પ્લેક્સમાંથી બનીને આવે છે. ઇનફેક્ટ ધ બાયોકેમિકલ ફંક્શન of B complex vitamins are exerted through their respective coenzymes. ઓકે, એટલે વાત શું થઈ કે ભાઈ આપણે સપોઝ એમ જોયું હોય કે ભાઈ પર્ટિક્યુલર B12ની જ વાત કરો ને, ચલો B12નું કામ, B12ની કમી હોય તો નર્વ્સમાં દુખાવો ને બધું થાય છે, આપણે જોઈ ગયા હતા ઉપર, બરાબર, નર્વસ ઇફેક્ટ થતી હોય છે એની નર્વ્સ ઉપર. તો હવે સે સપોઝ એ વર્ક કઈ રીતે કરે છે, તો બી કોમ્પ્લેક્સ B12 કન્વર્ટ થાય છે કોએન્ઝાઇમમાં અને એ પોતાની એક્ટિવિટી કરતું હોય. ડાયરેક્ટ B12 એની ઉપર વર્ક નથી કરતું હતું નર્વ્સ ઉપર, બરાબર, એક્ઝામ્પલની વાત છે. તો સેમ વે બીજા પણ બી કોમ્પ્લેક્સ એવી રીતના છે કે જે લોકો ડાયરેક્ટ વર્ક નથી કરતા, એ પહેલાં કન્વર્ટ થાય છે અને કોએન્ઝાઇમ બનાવે છે, પછી એ પર્ટિક્યુલર એક એન્ઝાઇમ જોડે, એપો એન્ઝાઇમ જોડે કનેક્ટ થાય છે, એ આખું શું બનાવશે, હોલો એન્ઝાઇમ બનાવશે અને પર્ટિક્યુલરલી પછી એક સ્પેસિફિક પ્રોસેસ થશે. એ રીતની વાત કરી છે. Yes. Table number 6.3, a summary of a vitamin related to coenzyme with their functions is given. જોઈ લઈએ એક મિનિટ. 6.3 coenzymes of B complex vitamins. So thiamine pyrophosphate, that is TPP, એ આપણને મળે છે થાયામીનમાંથી અને એટમ્સ ઓર ગ્રુપ ટ્રાન્સફર શેમાં હેલ્પ કરે છે, તો એ આલ્ડીહાઇડ ઓર કીટો ટ્રાન્સફર કરવામાં હેલ્પ કરે છે. અને ડિપેન્ડન્ટ એન્ઝાઇમ કયો છે, તો ટ્રાન્સકીટોલેઝ. ઓકે, એ જ રીતે બધા જ એક્ઝામ્પલ આપેલા છે, બધા જ આપણે આ પણ યાદ રાખવાની જરૂર નથી. આમાંથી વેઇટ જો સિમ્પલવાળા જે હોય ને, આપણે સપોઝ પૂછાય તો એક બે આપણે એક્ઝામ્પલમાં લખી શકીએ. પહેલાંવાળું તો ફિક્સ, બરાબર, યસ, બીજાવાળું પણ ઇઝી છે. જો યસ, ફ્લેવિન મોનોન્યુક્લિયોટાઇડ, અને એના પછીવાળું છે ફ્લેવિન એડિનાઇલ ડાયન્યુક્લિયોટાઇડ. એ બંને શેમાંથી મળે છે, તો રિબોફ્લેવિનમાંથી. ટ્રાન્સફર કોનું કરે છે, હાઇડ્રોજન અને ઇલેક્ટ્રોનને ટ્રાન્સફર કરે છે. અને જે FMN હતું, દેટ ઇઝ ફ્લેવિન મોનોન્યુક્લિયોટાઇડ, એ એલ એમિનો એસિડ ઓક્સિડેઝના એન્ઝાઇમ ઉપર વર્ક એઝ અ કોએન્ઝાઇમ એમની જોડે વર્ક કરે છે. જ્યારે FDA એટલે કે ફ્લેવિન એડિનાઇન ડાયન્યુક્લિયોટાઇડ, એ વર્ક કોની ઉપર કરે છે, કયા એન્ઝાઇમ ઉપર, તો ડી એમિનો એસિડ ઓક્સિડેઝ ઉપર વર્ક કરે છે. બીજું યસ, છેલ્લેથી ત્રીજું કોએન્ઝાઇમ એ, એ પણ ઇઝી છે. તો એ શેમાંથી મળે છે આપણને, તો પેન્ટોથેનિક એસિડમાંથી વર્ક શું ટ્રાન્સફર કરવામાં કરે છે, તો એસાઇલ ટ્રાન્સફર કરવામાં કરે છે. અને થાયોકાઇનેઝ એની ઉપર એ વર્ક કરે છે. બાય ધ વે, ત્રીજા નંબરનું જે હતું એના એટમ ટ્રાન્સફર કોનું કરે છે, એ પણ હાઇડ્રોજન અને ઇલેક્ટ્રોનનું ટ્રાન્સફર કરે છે. ઓકે, બીજું તો બાયોટીન છે, જેમ બાયોસાઇટીન છે, જે આપણને બાયોટીનની અંદરથી મળે છે, જે CO2નું ટ્રાન્સફર કરવામાં હેલ્પ કરે છે. પાયરુવેટ પાયરુવેટ કાર્બોક્સિલેઝ ઉપર આપણને એ એન્ઝાઇમ ઉપર વર્ક કરે છે. ઓકે, સો હવે આવે છે નોન વિટામિન કોએન્ઝાઇમ. નોટ ઓલ કોએન્ઝાઇમ્સ આર વિટામિન ડેરિવેટિવ્સ. ઓબ્વિયસલી બધા જ કોએન્ઝાઇમ એ વિટામિનમાંથી મળી આવતા નથી. દેર આર સમ અધર ઓર્ગેનિક સબસ્ટન્સ વિચ હેવ નો રિલેશન with vitamin but function as a coenzyme. They may be considered as a non-vitamin coenzyme, જેવા કે ATP, CDP, UDP, etc. જે બધા વિટામિનમાંથી નથી આવતા, એના સિવાયના બહારના છે, તો ADP, CDP, UDP, etc. The important non-vitamin coenzyme along with their functions are given in table number 6.4. Let's see. યસ, સો ATP સ્ટેન્ડ ફોર એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ, કે જેનું વર્ક શું છે, તો ડોનેટ ધ ફોસ્ફેટ એડિનોસાઇન એન્ડ એડિનોસાઇન મોનોફોસ્ફેટ મોઇટીસ, બરાબર, AMP જેવું ના થોડોક પાર્ટ એને ડોનેટ કરતું હોય છે. પછી આવે છે CDP સ્ટેન્ડ ફોર સાઇટિડીન ડાયફોસ્ફેટ, કે જેનું કામ શું છે, કે જે જરૂર પડતી હોય છે જેની, શેની અંદર, ફોસ્ફોલિપિડ સિન્થેસિસ એઝ અ કેરિયર ઓફ કોલિન એન્ડ ઇથેનોલેમાઇન. ઓકે, પછી આવે છે UDP, દેટ ઇઝ યુરિડાઇન
યુરિડાઇન ડાયફોસ્ફેટ જે શેમાં કામ કરે છે, વિચ કેરિયર તરીકે વર્ક કરે, કેરિયર ઓફ મોનોસેકેરાઇડ્સ જેવા કે ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ રિક્વાયર્ડ ફોર ધ ગ્લાયકોજન સિન્થેસિસ. એના પછી છે SAM. આપણે એ બધું એક્સ્ટ્રા વધારાનું યાદ રાખવાની કોઈ જરૂર છે નહીં. ઓકે, 3 બહુ થઈ ગયા. ઓકે, પછી આવે છે ન્યુક્લિયોટાઇડ કોએન્ઝાઇમ. અત્યારે આપણે નોન વિટામિન કોએન્ઝાઇમ જોયા, વિટામિન કોએન્ઝાઇમ જોયા, અને હવે આવે છે ન્યુક્લિયોટાઇડ કોએન્ઝાઇમ. સમ ઓફ ધ કોએન્ઝાઇમ possesses nitrogen base, sugar and phosphate. Such coenzymes are therefore regarded as nucleotide. Example: NAD+, NADP+, FMN, FAD, coenzyme A અને UDPG એક્સેટ્રા. આ બધા જ આપણે ઉપર જોઈ ગયા છે, ઉપર ઇન ધ સેન્સ આગળના લેક્ચર્સની અંદર. ઓકે, coenzyme do not decide the enzyme specificity. Yes, a particular coenzyme may participate in catalytic reaction along with different enzyme. એક પર્ટિક્યુલર કોએન્ઝાઇમ એ અલગ અલગ એન્ઝાઇમ જોડે વર્ક કરી શકે છે. A particular coenzyme may participate in catalytic reaction along with different enzyme. For instance, NAD+ act as a coenzyme for lactate dehydrogenase and alcohol dehydrogenase. In both the enzymatic reaction, NAD+ is involved in hydrogen transfer. જો વર્ક બંને જગ્યાએ કરે છે, પણ આની કોઈ સ્પેસિફિસિટી નથી હોતી. જ્યાં વર્ક કરશે ત્યાં આગળ એનું કામ પતાવી આપવાની વાત છે. સ્પેસિફિસિટી કોના ઉપર હોય છે આધારિત? એ એન્ઝાઇમ ઉપર આધારિત હોય છે. Okay, the specificity of the enzyme is mostly dependent on the apoenzyme and not the coenzyme. બરાબર, આખા એન્ઝાઇમ, હોલો એન્ઝાઇમની સ્પેસિફિસિટીનો આધાર એ આની ઉપર હોય છે, આની ઉપર, ના કે આની ઉપર. એટલે કે મેઇન એન્ઝાઇમ ઉપર એનો આધાર હોય છે, એપો એન્ઝાઇમ ઉપર એનો આધાર હોય છે, એનો કોએન્ઝાઇમ ઉપર એનો આધાર હોતો નથી. So the specificity of the enzyme is mostly dependent on the apoenzyme and not the coenzyme. Okay, so mechanism of enzyme extend આવે છે, આપણે પછી નેક્સ્ટ લેક્ચરમાં જોઈએ છીએ. આ લેક્ચરમાં આપણે આટલા સુધી રાખીએ છીએ. ઓકે, કંઈ ક્વેશ્ચન, કંઈ ક્વેરી હોય તો પ્લીઝ લાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ ધેન, ગુડ બાય.